समग्र राज्य में वरसाद पड़ी रह्यो छे। हवामान विभागे आगामी 5 दिवस दरमियान समग्र राज्य में हळवाथी मध्यम वरसाद पड़वानी संभावना व्यक्त करी छे। हवामान विभागना डायरेक्टर मनोरमा मोहंतीए जणाव्यू कि आवनारा 5 दिवस दरमियान राज्य में घणा स्थळों पर भारे थी अति भारे वरसाद तथा अमुक स्थळोए अत्यंत भारे वरसाद पड़वानी संभावना छे। आवनारा 24 कलाक दरमियान दक्षिण गुजरातना वलसाड, नवसारी, दमण, दादरानगर हवेली तथा सौराष्ट्र कच्छना कच्छ जामनगर, देवभूमि द्वारका अने जूनागढ़ सहितना जिल्लाओं में भारे वरसाद पड़वानी संभावना छे। साथे अमदावाद तथा गांधीनगर में पण भारे वरसादनी आगाही छे। आवनारा 5 दिवस दरमियान समग्र राज्य में वरसादी माहौल जामेलो रहेशे। हवामान विभागे अपील करी छे कि जे जग्याए वधु गाजवीज थती होय तेवा विस्तार में लोको खास करीने झाड़ नीचे आश्रय ना ले, कारण के मोटा वृक्षों पर वीजड़ी पड़वानी संभावना वधु रहे छे। तेमज इलेक्ट्रिकना थांभलाओथी पण लोको सावचेती राखे। 5 दिन में गुजरात में मोस्ट प्लेसेस में बारिश रहेगा, लाइट टू मॉडरेट, लेकिन कुछ कुछ जगहों में भारी से अति भारी बारिश और अत्यंत भारी बारिश भी होने का संभावना है। डे 1 यानी अगले 24 आवर्स में अत्यंत भारी बारिश होना संभावना है, जिससे बलसाड, नवसारी, दामन, दादरा नगर हवेली में वेरी हेवी रेन विथ आइसोलेटेड एक्सट्रीमली हेवी रेनफॉल होने का संभावना है, और कुछ कुछ जगहों में हेवी आइसोलेटेड भी होने का संभावना है। हेवी रेन इवन अहमदाबाद में भी हेवी रेन हो सकता है, अहमदाबाद इवन गांधीनगर में भी, और बारिश के कारण से थंडर लाइटनिंग होता है। अब लोग जनरली जाके पेड़ का नीचे खड़े हो जाते हैं, वो सिक्योर नहीं है, सेफ नहीं है पेड़ का नीचे खड़े होना। इसमें से यही हम कुछ आपको सूचना दिया जा रहा है कि पेड़ का नीचे खड़े मत रहना, पानी का पास खड़े मत रहना, और इलेक्ट्रिकल जो वायर होता है कनेक्शन उनका पास खड़े नहीं रहना है। समग्र राज्य में वर्षी माहौल जाम्यो छे। वरसादनी असर पण ठेर ठेर देखाई रही छे। आजे अमदावाद में पड़ेला वरसाद थी रस्ता पर ठेर ठेर पानी फरी वळ्या छे, तो साबरकांठा में भारे वरसादना पगले जिल्ला भरना नदी नाळा छलकाया छे। भारे वरसादना पगले हिम्मतनगर मेहसाणा ने जोड़ता हाथमती पुल पर ट्राफिक जाम थई गयो हतो। ट्राफिक जाम में 108 सहित पोलीस कर्मीओ पण फसाया हता, जो कि भारे जहमत बाद तेमने ट्राफिक माथी मुक्त कराया हता। स्थानिक लोको सहित तंत्र पण ट्राफिक जाम माथी मुक्ति मेळवा माटे कार्यरत बनी गयु हतु, जो कि ट्राफिक जामना पगले वाहन चालकों पण भारे परेशानी में मुकाया हता। बीजी तरफ दक्षिण गुजरातना तापी जिल्ला में पण अनराधार वरसाद वरसी रह्यो छे। व्यारा शहर में धोधमार वरसाद वरसी रह्यो छे। शहरना रस्ता पर जलबंबाकारनी स्थिति सर्जाई गई छे। शहरी अने ग्रामीण विस्तारों में पण पाणी नजरे चढ़ी रह्यु छे। वलसाड जिल्ला में छेल्ला 3 दिवस थी अविरत वरसाद वरसी रह्यो छे। द्वारका में पण अविरत वरसाद वरसी रह्यो छे। हवामान विभाग की आगाही ने लईने जे रीते वरसाद वरसी रह्यो छे, वलसाड जिल्लामां छेल्ला 3 दिवसथी अविरत वरसाद वरसी रह्यो छे। वलसाड जिल्लाना तमाम तालुकाओमां वरसाद वरसी रह्यो छे, जेने लईने વહીવટી તંત્રએ પણ એલર્ટ આપ્યું છે અને લોકોને નીચાણવાળા વિસ્તારોમાં ન જવાની અપીલ કરવામાં પણ આવી છે। અંકુર પટેલ, દૂરદર્શન સમાચાર, વલસાડ। मुख्यमंत्री भूपेन्द्र पटेले अमदावादना साइंस सिटी खातेथी देशनी सौथी मोटी गुजरात ज्ञानगुरु क्विजनो शुभारंभ कराव्यो छे। राज्यना शिक्षण विभागना उपक्रमे योजाई रहेली आ स्पर्धामां 9 થી 12 ધોરણના તેમજ કોલેજ યુનિવર્સિટી કક્ષાએ અભ્યાસ કરતા હોય તેવા અંદાજે 25 લાખથી વધુ વિદ્યાર્થીઓ અને નાગરિકો પણ ભાગ લઈ શકશે। પ્રથમ તબક્કામાં ઓનલાઈન ક્વિઝ તાલુકા અને નગરપાલિકા કક્ષાએ તથા બીજા તબક્કામાં જિલ્લા કક્ષાએ અને ત્રીજા અને અંતિમ તબક્કામાં ઓફલાઈન ક્વિઝ રાજ્ય કક્ષાએ યોજાશે। ક્વિઝમાં 15 અઠવાડિયામાં વિવિધ શ્રેણીમાં 25 કરોડ રૂપિયાના ઇનામ અને અભ્યાસ પ્રવાસનો લાભ અપાશે। રાજ્યકક્ષાના વિજેતાઓને 3 દિવસના દેશના પ્રવાસન સ્થળો, યાત્રાધામો, ઉદ્યોગગૃહો અને દેશની વિકાસગાથા દર્શાવતા સ્થળોની મુલાકાત કરાવાશે। 36મી નેશનલ ગેમ્સ 2022 ગુજરાતમાં યોજાશે। ગુજરાત પ્રથમવાર આ પ્રકારના રાષ્ટ્રીય રમોત્સવની યજમાની કરવા જઈ રહ્યું છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી જણાવ્યું હતું કે આગામી 27 સપ્ટેમ્બરથી 10 ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં નેશનલ ગેમ્સ યોજાશે। તેમણે રાજ્યના પ્રસ્તાવનો સ્વીકાર કરવા બદલ ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનનો આભાર માન્યો હતો। તેમણે કહ્યું હતું કે ગુજરાત
વિશ્વસ્તરીય સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સુસજ્જ બન્યું છે અને રાજ્યના લોકોમાં સ્પોર્ટ્સ પ્રત્યે એક વજુ કોટક સુવર્ણચંદ્રકથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી, શ્રમ રોજગાર અને પંચાયત મંત્રી બ્રિજેશ મેરજા, સાંસદ પરિમલ નથવાણી સહિતના અનેક રાજકીય અગ્રણીઓ તેમજ ભાષા સાહિત્યકારો ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ગીય વિનોદ ભટ્ટને મરણોત્તર સુવર્ણચંદ્રક એનાયત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં ચિત્રલેખા દ્વારા 7 લોકોને આ સન્માન પ્રાપ્ત થયું છે, ત્યારે વિનોદ ભટ્ટ 8મા વ્યક્તિ છે. તેઓનું હાસ્ય રમૂજ સાથે જીવનમાં અનેરો બોધપાઠ પણ આપનારું હતું. તેમણે જણાવ્યું હતું કે આવા લેખકો અને સાહિત્યકારોનું સન્માન કરવું એ ગુજરાતી ભાષાને સંસ્કૃતિના સન્માન કરવા બરાબર છે. આજનો અવસર ચિત્રલેખા પરિવાર દિગ્વંત સાહિત્યકાર શ્રી મનોજ ભટ્ટના કુટુંબીજનો અને સમગ્ર ગુજરાતી સમાજ માટે આજે આનંદનો અવસર છે. વૈવિધ્યસભર પાંચક સામગ્રી અને સમાજ જીવનની વિવિધતાઓની નિરક્ષિત વિવેક સાથે 7 તારીખથી રજૂ કરવું ચિત્રલેખા હરેક ગુજરાતીના ઘરમાં સ્થાન પામ્યું છે. ચિત્રલેખા પરિવારને આ સફળતા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. 7 જેટલા વ્યક્તિ વિશેષને આ સન્માન અપાયું છે. આજે સ્વ વિનોદ ભટ્ટને ભાવાંજલિ સાથે મરણોત્તર સન્માન રૂપે વજુ કોટક સુવર્ણચંદ્રક અર્પણનો આ અવસર છે. સુરતમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. અહીં સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે કાકડિયા ભવનમાં યુપીએસસી પરીક્ષાની નવી બેન્ચ શરૂ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં 1,40,00,000 લોકો રહે છે. આમાંથી 29% જેટલા લોકો આદિવાસી વિસ્તારમાંથી આવે છે. શહેર સહિત દક્ષિણ ગુજરાતના લોકો માટે આ બેન્ચ ખૂબ જ ઉપયોગી નીવડશે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિસ્તારની અંદર 1,40,00,000 લોકો રહે છે, જેની અંદર કુલ 29% લોકો ટ્રાઇબલ વિસ્તારમાંથી આવે છે અને તે લોકો પણ આ પરીક્ષાઓની અંદર અહીંયા સેન્ટર બનવાથી તમામ વિદ્યાર્થીઓ તૈયાર થાય અને આ મેઇન્સ અને તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખૂબ સારો દેખાવા માટે આ પ્રયત્ન એ આશીર્વાદરૂપ બનશે. રાજ્યની 32 નગરપાલિકાઓમાં અત્યાધુનિક મોડલ ફાયર સ્ટેશન બનશે. જિલ્લાઓમાં આગની આપત્તિ સમયે તાત્કાલિક બચાવ અને રાહત કાર્યો ઝડપથી થઈ શકશે. આ મોડેલ ફાયર સ્ટેશનોમાં વોટર બ્રાઉઝર, ફાયર ફાઇટર, બુલેટ ફાયર જેવા આધુનિક સાધનો ઉપલબ્ધ રહેશે, જે 5,100 ચોરસ મીટર વિસ્તારમાં નિર્માણ થશે. અંદાજે 2,500 ચોરસ મીટર જગ્યા ફાયર સ્ટેશન અને સ્ટાફ ક્વાર્ટર માટે રાખીને અન્ય જગ્યા મોક ડ્રિલ અને ફાયર સાધનો રાખવા માટે ઉપયોગમાં લેવાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણામાં સૌ પ્રથમવાર આયોજિત સાયન્ટિફિક એક્સપો ગરવી ગુજરાત 2022 મેગા એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ એક્સપો 8 જુલાઈથી 10 જુલાઈ સુધી યોજવામાં આવ્યો છે. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે દેશમાં પ્રખર નેતૃત્વને પગલે મજબૂત સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમનું નિર્માણ થયું છે. દેશ 72,000થી વધુ સ્ટાર્ટઅપ અને 100થી વધુ યુનિકોર્ન સ્ટાર્ટઅપ સાથે વિશ્વમાં અગ્રેસર બન્યો છે. તેમણે ઉમેર્યું હતું કે ગુજરાતે સ્ટાર્ટઅપ રેન્કિંગમાં સતત 3જા વર્ષે સિદ્ધિ મેળવી છે. 2017થી આજ સુધી 1,156 પેટન્ટ અને કોપીરાઇટ તેમજ 2,154 સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ સાથે ગુજરાતને આત્મનિર્ભર ભારતનું નેતૃત્વ લીધું છે. આ પ્રસંગે કેન્દ્રીય પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલા, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી પ્રદીપ પરમાર સહિત અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ અને પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. લોકપ્રિય નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મભૂમિ ઉત્તર ગુજરાતના આંગણે આજે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આપણે સાયન્ટિફિક એક્સપોનું આજે આયોજન થયું છે. રોકેટથી માંડીને અલગ અલગ વસ્તુઓ ત્યાં આગળ પ્રદર્શનમાં મૂકવામાં આવી છે. ડિફેન્સની પણ જે આર્મીની અંદર વપરાતા સાધનો જે છે એના પણ એક ઝાંખી કરવામાં આવી છે, જેથી કરી યુવાનોને ખબર પડે કે ભાઈ આપણા ભારત દેશની અંદર કેવી કેવી વસ્તુઓ બને છે. આ એક્સપો એના માટે કરવામાં યુવાનોને પ્રોત્સાહિત, ખેડૂતો ભાઈ બહેનોને પ્રોત્સાહિત કરીને આધુનિક ટેકનોલોજીથી ખેતીવાડી થાય એના માટેનો આ એક્સપો કરવામાં ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ગુજરાત
દેશમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના 18,815 નવા કેસ નોંધાયા છે, તો સામે 15,899 દર્દીઓ સાજા થયા હતા. દેશમાં કુલ 1,22,335 સક્રિય કેસ છે. દેશમાં અત્યાર સુધી કુલ 4,29,37,876 દર્દીઓએ કોરોનાને માત આપી છે. દેશમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાથી 38 દર્દીઓના મૃત્યુ થયા હતા. રસીકરણ અભિયાન અંતર્ગત દેશમાં છેલ્લા 24 કલાકમાં રસીના 17,62,441 ડોઝ અપાયા છે. અત્યાર સુધી રસીના કુલ 198,51,00,000થી વધુ ડોઝ અપાયા છે. તો રાજ્યમાં કોરોનાના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 770 કેસ નોંધાયા હતા, જ્યારે 562 દર્દીઓ સાજા થયા છે. તો કોરોનાના કારણે એક પણ દર્દીનું મૃત્યુ થયું નથી. ગઈકાલે અમદાવાદમાં સૌથી વધુ 316, સુરતમાં 116, વડોદરામાં 41, ગાંધીનગરમાં 35, મહેસાણામાં 25, ભાવનગરમાં 23, ભરૂચમાં 22, વલસાડમાં 21, રાજકોટમાં 20, પાટણમાં 19, નવસારીમાં 14, મોરબીમાં 13, બનાસકાંઠા અને કચ્છમાં 8-8, દેવભૂમિ દ્વારકામાં 7, જ્યારે ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને તાપીમાં 1-1 નવો કેસ નોંધાયો છે. ગઈકાલે સાંજે 5 વાગ્યા સુધીમાં 71,478 લોકોનું કોરોના રસીકરણ કરવામાં આવ્યું હતું. રાજ્યમાં અત્યાર સુધીમાં 12,21,244 દર્દીઓએ કોરોનાને માત આપી હતી. સાથે જ રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર 98.80% થયો હતો. રાજ્યમાં અત્યારે કોરોનાના 3,879 સક્રિય કેસ છે. આસામમાં પૂરની પ્રવર્તમાન સ્થિતિને પગલે કેન્દ્ર સરકારે રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન નિધિમાંથી 324 કરોડ રૂપિયાની સહાય જાહેર કરી છે. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ આ સહાયતા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે આ સહાયથી રાજ્યની પ્રવર્તમાન સ્થિતિનો સામનો કરવા મદદ મળી રહેશે. આસામના 14 જિલ્લામાં 707 ગામના 9,06,000 લોકો પૂરથી અસરગ્રસ્ત થયા છે. તો પૂરની સ્થિતિમાં હવે સુધારો થઈ રહ્યો છે. આસામ રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન ઓથોરિટીના અહેવાલ અનુસાર 17,068 હેક્ટર ખેતીની જમીન હજુ પણ પાણીમાં ગરકાવ છે. આ વર્ષે 6 એપ્રિલથી અત્યાર સુધી પૂર અને ભૂસ્ખલનને કારણે મરનાર લોકોની સંખ્યા 187 થઈ ગઈ છે. મોટાભાગની નદીઓનું જળસ્તર ઘટી રહ્યું છે. ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ ક્વાર્ટરમાં કેપ્ટિવ અને વાણિજ્યિક કોલસાનું ઉત્પાદન 79% વધીને 2,77,00,000 ટન થયું છે. કોલસા મંત્રાલયે જણાવ્યું હતું કે ગત નાણાકીય વર્ષના પ્રથમ ત્રિમાસિક ગાળામાં 1,55,00,000 ટન કોલસાનું ઉત્પાદન થયું હતું. મંત્રાલયે કોલસા ઉત્પાદનમાં ઉચ્ચ વૃદ્ધિ હાંસલ કરવા બદલ કોલસા ખાણ વિતરણના પ્રયાસોની પ્રશંસા કરી છે અને આશા વ્યક્ત કરી હતી કે આ વર્ષના બીજા ક્વાર્ટર દરમિયાન 3,20,00,000 ટન કોલસાનું ઉત્પાદનનું લક્ષ્ય હાંસલ કરી લેવાશે. મંત્રાલય અનુસાર વર્તમાનમાં કુલ 36 કેપ્ટિવ અને વાણિજ્યિક ખાણમાં કોલસાનું ઉત્પાદન થઈ રહ્યું છે અને આ વર્ષે ઓછામાં ઓછી 12 વધુ નવી ખાણમાં ઉત્પાદન શરૂ થવાની આશા છે, જેનાથી દેશમાં કોલસાની માંગ પૂરી કરવામાં મદદ મળશે. જાપાનના પૂર્વ પ્રધાનમંત્રી શિન્ઝો આબેનું નિધન થયું છે. આજે સવારે જાપાનના પૂર્વ પ્રધાનમંત્રી શિન્ઝો આબે પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આજે જાપાનના નારા શહેરમાં એક રેલીમાં સંબોધન દરમિયાન પૂર્વ પ્રધાનમંત્રીને ગોળી મારવામાં આવી હતી. આ ઘટના બાદ તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું છે. જાપાનના પૂર્વ પ્રધાનમંત્રી શિન્ઝો આબેના નિધન પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને શોક વ્યક્ત કર્યો છે અને કહ્યું કે હું મારા પ્રિય મિત્ર શિન્ઝો આબેના દુઃખદ નિધનથી સ્તબ્ધ છું. પ્રધાનમંત્રીએ શિન્ઝો આબે અને ભારત સાથેની મિત્રતા અને ઘનિષ્ઠતાને યાદ કરી છે. પ્રધાનમંત્રીએ દેશમાં આવતીકાલે એક દિવસીય રાષ્ટ્રીય શોકની ઘોષણા કરી છે. વૈશ્વિક સ્તરે કોરોનાના કેસોની સંખ્યા વધીને 55 કરોડને પાર થઈ છે, જ્યારે 63,00,000થી વધુ લોકોના મૃત્યુ નોંધાયા છે. તો છેલ્લા 24 કલાકમાં 10,00,000થી વધુ કેસો નોંધાયા છે, જ્યારે છેલ્લા 7 દિવસમાં 56,00,000થી વધુ કેસોનો વધારો જોવા મળ્યો છે. અમેરિકામાં કોરોના સંક્રમણની સૌથી વધુ ગંભીર અસર દેખાઈ રહી છે, ત્યારે અમેરિકામાં અત્યાર સુધીમાં કોરોનાના 8.70 કરોડથી વધુ કેસો નોંધાયા છે અને 10,00,000થી વધુ દર્દીઓના મૃત્યુ થયા છે, જ્યારે યુકેમાં એક્ટિવ કેસોની સંખ્યા 2.28 કરોડને પાર થઈ છે. યુરોપીય દેશોમાં ફ્રાન્સમાં અત્યાર સુધી સૌથી વધુ 3 કરોડને પાર કેસો નોંધાયા છે. જર્મનીમાં 2.28 કરોડ જેટલા કેસ નોંધાયા છે,
જ્યારે ઇટલીમાં 1.90 કરોડથી વધુ કેસો નોંધાયા છે।